मॉर्निंग। गई काले तो बहुत दिवसे तुवेर नी दाळ खाधी। आम जनरली अमारा घर में मगनी दाळ वधारे बने छे पुत्रा वगर नी। बहुत दिवसे तुवेर नी दाळ बनी ने एटले वधारे भावी। ज्यारे पण तमे बहुत दिवसे कोई ने मळो ने एटले मळवानी मजा ज पड़े। आ दाळ भावानु बीजू कारण ए हतुं के एमा मसालो परफेक्ट हतो। मीठू मरचू हळदर मीठा लीमड़ा नो वघार राई आ बधुं तो ठीक, गोळनुं गळपण पण परफेक्ट हतुं ने खटाश नहोती। आ बहु महत्वनुं छे, बधुं ज योग्य मात्रामां होय। ए तमे जोजो बिरयानी होय, क्यारेक बिरयानीमां तज लवीन वधारे पड़ी जाय तो तीखाश वधु चढ़ियाती लागे। फणस वधारे पड़ी जाय तो राइसनी मजा जती रहे बिरयानीमांथी। ए ज रीते दाळमां एक वस्तु वधारे ओछी थाय तो स्वाद बगड़े ज। आज रीते आपणी पासे अलग अलग प्रकारनी एबिलिटीज़ होय छे। માણસ પાસે એનર્જી હોય છે, શક્તિઓ હોય છે। જો એક એબિલિટી વધારે માથું ઉચકે ને તો જિંદગીનો સ્વાદ બગડે। ફોર એક્ઝામ્પલ, આપણને લોકો પાસેથી કામ લેતા સારું આવડે છે, બરાબર, સારી આવડત છે। પણ જો એ આવડત આળસમાં પરિણમે તો બધા પાસે કામ લેવાના ચક્કરમાં તમે આળસુ થઈ જાઓ, કોમ્પિટિશન થઈ જાઓ। તો માની લો કે તમારી પાસે બહુ પૈસો છે, સારી વાત છે, આવડત છે પૈસા કમાવા, પણ પછી પૈસો જ કમાવો અને એનો દેખાડો જ કરકર કરવો, એ જ લક્ષ્ય થઈ જાય। તો માની લો કે તમને તમારા બાળકો માટે ગર્વ છે, સરસ સરસ ઉછેર આપ્યો તમે, પણ ઝેરમાં વધુ પડતા વખાણ એ બાળકોને બગાડે। તો માની લો કે તમને જીમ પસંદ છે, જીમમાં એક્સરસાઇઝ કરવું ગમે છે, વેરી ગુડ, પણ પછી આખો દિવસ મગજ એમાં જ ચાલચાલ કરે કે આજે કેટલું ચાલ્યો, કેટલી કેલરીઝ બર્ન કરીને, કેટલું પ્રોટીન ખાધું, કેટલું ખાવાનું બાકી છે, કેટલા કલાક વર્કઆઉટ થયું, અરે યાર આજે તો ના થયું ને, એમાં જીવ બળે તો જીવવાનું ક્યારે? આ જીમ જીમ જીમવાના ચક્કરમાં લાઈફની બીજી મજાઓનું શું? નાની નાની મજાઓ, ચીટ ડાયટ જેવું કઈ હોય કે નહીં? ટૂંકમાં સ્વસ્થ રહેવા માટે આપણી બધી જ આવડત, આપણી બધી જ ઉર્જાનું સંતુલન બહુ જ જરૂરી છે। નહીં તો દાળ કડવી, તુરી, ફિક્કી કે તીખી થઈ જાય, સ્વાદિષ્ટ નહીં। હું છું ધ્વનિત તમારી સાથે। ગુડ મોર્નિંગ માય ડિયર।